હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું બુંદીનું રાયટું, જે બનાવવું ખૂબ જ ઇઝી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો સૌપ્રથમ આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ। બુંદીનું રાયટું બનાવવા માટે મેં અહીં લીધું છે 1 કપ જેટલું મીડિયમ ખાટું દહીં। આમે શેકેલા જીરુંનો પાવડર લીધો છે અડધી ચમચી જેટલો। લાલ મરચું લીધું છે 1/4 ટીસ્પૂન જેટલું। સંચળ લીધું છે 1/4 ટીસ્પૂન। કાળા મરીનો પાવડર લીધો છે 1/4 ટીસ્પૂન। આમે 4 મોટી ચમચી જેટલી બૂંદી લીધી છે। આ મસાલા બૂંદી છે તો એમાં સોલ્ટ અને મરચું આવી જ જાય છે, તો મેં સાદું મીઠું યુઝ નથી કર્યું, ફક્ત સંચળ જ યુઝ કર્યું છે। વઘાર માટે લીધું છે મેં ઘી 1 ચમચી જેટલું। 1/8 ટીસ્પૂન જેટલું જીરું લીધું છે। 2 ચપટી જેટલી હિંગ લીધી છે અને 6 થી 7 મીઠા લીમડાના પાન લીધા છે। તો સૌથી પહેલાં આ દહીંને આપણે સારી રીતે ફેંટી લઈશું। દહીંને આ રીતે ફેંટવાથી એમાં ગાંઠ નહીં રહે અને રાયતું એકદમ સ્મૂથ બનશે। અને રાયતું બનાવવા માટે હંમેશા ખાટું દહીં જ યુઝ કરો, ક્યારે પણ મોડું દહીં ના લો, એનાથી ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે। તો તમે જોઈ શકો છો કે દહીંને મેં સારી રીતે ફેંટી લીધું છે। તો હવે આપણે આમાં બૂંદી નાખી દઈશું। તમે ચાહો તો બૂંદીને ગરમ પાણીમાં પલાળીને પણ નાખી શકો છો, પણ એનાથી ખૂબ જ સોફ્ટ થઈ જાય છે અને એનો ટેસ્ટ પણ સારો નથી આવતો, તો આમ જ નાખો। સંચળ નાખી દો। શેકેલા જીરુંનો પાવડર નાખશું। કાળા મરીનો પાવડર નાખશું। લાલ મરચું પાવડર નાખશું। જો તમે ચાહો તો ઝીણા સમારેલા લીલા મરચાં પણ નાખી શકો છો। બધું સારી રીતે મિક્સ કરી લઈશું। તો હવે આ રાયતામાં આપણે વઘાર કરીશું। તો મેં એક તડકા પેન મૂકી દીધું છે, એમાં સૌથી પહેલાં 1 ચમચી જેટલું ઘી નાખશું। ઘી નાખવાથી રાયતાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। ઘી ગરમ થાય એટલે જીરું નાખશું। હિંગ નાખશું। મીઠા લીમડાના પાન નાખશું। હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ તડકાને રાયતામાં નાખી દઈશું। તો આ વઘારને આપણે રાયતામાં નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું। આપણું બૂંદીનું રાયતું તૈયાર થઈ ગયું છે। ખૂબ જ જલ્દી બની જાય છે અને તમે આને શાક રોટલીની સાથે કે પુલાવ બિરયાની સાથે બનાવીને ખાઈ શકો છો। તો હવે ગાર્નિશ માટે થોડુંક આપણે આના ઉપર લાલ મરચું ભભરાવી દઈશું। તમે ચાહો તો એને થોડીક બૂંદીથી પણ ગાર્નિશ કરી શકો છો। તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।